નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S9 ન્યૂઝ. હું છું અઝર કુરેશી અને આપની સમક્ષ લઈને આવ્યો છું સ્પીડ 9. દેશ વિદેશ, ફિલ્મી જગત, રમત ગમત, બિઝનેસ અને તે સિવાય કેટલાક ક્ષેત્રો સાથે સંકળાયેલી ખાસ ખબરો. તો આવો નજર કરીએ સ્પીડ 9 પર. દિલ્હીમાં કેજરીવાલે સીએમની ખુરશી મેળવ્યા બાદ હવે કેજરીવાલનું વડાપ્રધાન બનવા તરફ પોતાનું મિશન આગળ વધાવ્યું. દિલ્હીના નવા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પોતાને મળેલા 5 ફ્લેટવાળા આલિશાન મકાનમાં રહેવાની ના પાડી. કેજરીવાલ પોતાના નાનકડા મકાનમાં જ રહી ગાઝિયાબાદ ખાતે આવેલા પોતાના આવાસમાં બેસીને કારભાર સંભાળશે. હરિયાણાના આપ પાર્ટીના મુખ્યપ્રધાન યોગેન્દ્ર યાદવે કેજરીવાલને વડાપ્રધાન પદના દાવેદાર તરીકે પ્રાયોજિત કરવાની શરૂઆત કરી. શિકાગોની થીજાવી દેતી ઠંડીમાં ટેક્સીનો ઉપયોગ ટાળીને જાહેર વાહનોનો ઉપયોગ કરી 2 પુત્રોની માતાએ મહિનાની કરેલી $30 બચત આપ પાર્ટીને આપી. ભાજપના વડાપ્રધાન પદના દાવેદાર નરેન્દ્ર મોદી આવતીકાલે યોગ ગુરુ બાબા રામદેવની દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમમાં સભા સંબોધશે. બાબા રામદેવ દ્વારા આયોજિત ભારત સ્વાભિમાન પરિષદમાં નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિના કારણે સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરાઈ. દિલ્હી ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં બાબા રામદેવે નરેન્દ્ર મોદી પર વિશ્વાસ બરકરાર હોવાનું જણાવ્યું. ભાજપ સરકાર દ્વારા જ્યાં સુધી વિદેશી નાણું ભારતમાં લાવવાની બાંહેધરી આપવામાં નહીં આવે ત્યાં સુધી બાબા રામદેવ ભાજપને ટેકો આપવા માટે વિચાર કરશે. કોંગ્રેસની ખોટી અને આર્થિક નીતિના કારણે જ દેશ બરબાદ થઈ રહ્યો છે. પત્રકાર પરિષદમાં કોંગ્રેસ પર બાબા રામદેવના આકરા પ્રહારો. ગઈકાલે દિલ્હી ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં વડાપ્રધાન દ્વારા કરવામાં આવેલી નરેન્દ્ર મોદીની ટીકાથી ભાજપ ખાનગીમાં ખુશ. વડાપ્રધાનના આક્રમક વલણમાં કરાયેલી નરેન્દ્ર મોદીની ટીકાના પગલે ભાજપના વડાપ્રધાનના દાવેદાર નરેન્દ્ર મોદી લોકો વચ્ચે ફરી ચર્ચામાં. કોલકાતામાં 4 ફેબ્રુઆરીના રોજ ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીની યોજાનારી રેલીનું 8મીથી ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ. નરેન્દ્ર મોદીની યોજાનારી આ રેલીમાં હાજર રહેવા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવનારે ચેક અથવા ઓનલાઈન રકમો ભરવી પડશે. નરેન્દ્ર મોદીની 5મી ફેબ્રુઆરીના રોજ યોજાનારી રેલી માટે મોટી સંખ્યામાં સમર્થકોને જોડાવા માટે કવાયત હાથ ધરી. યૌન શોષણના આરોપોનો સામનો કરી રહેલા તહેલકા મેગેઝિનના ડિરેક્ટર તરુણ તેજપાલની કોર્ટે 10 દિવસની કસ્ટડી વધારી. તરુણ તેજપાલ પર ગત 20મીના રોજ ગોવા ખાતે તહેલકા મેગેઝિનમાં કામ કરતી મહિલા સાથે યૌન શોષણ કરવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. એરપોર્ટ બાદ હવે દિલ્હી મેટ્રો પર હુમલો થવાના સંકેતોની બાતમી મળતા દિલ્હી મેટ્રોની સુરક્ષા 2 ગણી વધારી દેવામાં આવી. દિલ્હી મેટ્રો પર જાન્યુઆરીના પ્રથમ 10 દિવસમાં 26/11 જેવા હુમલાની મિલિટરી ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવેલી બાતમી બાદ સુરક્ષા વધારાઈ. અમેરિકાના જુદા જુદા વિસ્તારોમાં આવેલા બરફના તોફાનોના કારણે અમેરિકાનું સંપૂર્ણ જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. બરફના તોફાનના કારણે અમેરિકાના મોટાભાગના વિસ્તારોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવતા 2000થી વધુ ફ્લાઇટો રદ કરવામાં આવી. મનપા દ્વારા ઝીરો સ્લમ હેઠળ ગરીબોને હટાવી શહેરની બહાર ફેંકી રહ્યા હોવાનો મફતનગર ઝૂંપડાવાસીઓનો આક્ષેપ. ભાજપની જ્યાં ઝૂંપડા છે ત્યાં મકાનની નીતિ અપનાવીને વરાછા ઝોનના અધિકારીઓને ગરીબ ઝૂંપડાવાસીઓને શહેરની બહાર પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ નથી તેવા વિસ્તારોમાં ધકેલી દીધા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આડેધર લેવાતા નિર્ણયોને કારણે વિદ્યાર્થીઓને ભોગવવી પડતી હાલાકીના વિરોધમાં NSUIના કાર્યકર્તાઓએ ધરણા કર્યા. સુપ્રીમ કોર્ટના નિયમોને પણ ઘોડીને પી જનાર રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ પણ વિદ્યાર્થીઓને પુરવણી જોવા નથી અપાતી. કોર્ટના આદેશ બાદ પણ ભાવોમાં ઘટાડો ન કરાતા ગુજરાત ગેસ, ગેલ ઇન્ડિયા અને જિલ્લા કલેક્ટર વિરુદ્ધ સેશન કોર્ટે નોટિસ કાઢી. મૌની બાબા મનમોહન સિંહ આખરે બોલ્યા, કોંગ્રેસ સત્તા પર આવે તો પણ વડાપ્રધાનનું પદ નહીં સંભાળું, તેના માટે રાહુલ ગાંધી શ્રેષ્ઠ. મનમોહને નરેન્દ્ર મોદી પર નિશાન સાધતા કહ્યું કે અમદાવાદમાં થયેલા હત્યાકાંડની આગેવાની મોદીએ લીધી હતી.
લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને આગામી દિવસોમાં વધુ આર્થિક સુધારાઓનું વચન આપતા વડાપ્રધાન મનમોહન સિંઘ મોદી પર આકરા પ્રહારો કરતા મનમોહને કહ્યું કે મજબૂત વડાપ્રધાનનો અર્થ એ હોય છે કે તમે અમદાવાદની શેરીઓમાં હત્યાની આગેવાની લો તો મારે આવી શક્તિ નથી જોઈતી પત્રકાર પરિષદમાં મનમોહને મોદી પર કરેલા પ્રહારો પર ભાજપ અને શિવસેનાએ વડાપ્રધાનને વળતો નિશાનો બનાવ્યો વડાપ્રધાનની ટિપ્પણી વિવાદાસ્પદ આગામી દિવસોમાં કોંગ્રેસના વડાપ્રધાન તરીકેના દાવેદાર તરીકે કોંગ્રેસના રાહુલ ગાંધીનું નામ સામે આવે તેવા સ્પષ્ટ સંકેતો વડાપ્રધાનની પત્રકાર પરિષદ બાદ કોંગ્રેસના મહામંત્રી જનાર્દને વડાપ્રધાનના ઉમેદવાર તરીકે રાહુલ ગાંધીનું નામ જાહેર કરાય તેવી સંકેતો આપ્યા નવા વર્ષમાં રાંધણ ગેસ બાદ સરકારની લોકોને મોંઘવારીની બીજી ભેટ પેટ્રોલના ભાવમાં 75 અને ડીઝલના ભાવમાં 50 પૈસાનો વધારો નોંધાયો ઓઇલ કંપનીઓ કહે છે કે વૈશ્વિક ભાવમાં ક્રૂડના ભાવમાં વધારો તેમજ ડોલર સામે રૂપિયો નબળો પડતા ભાવ વધારો કરાયો સુરતમાં પરમાણુ હુમલાના પ્લાનની જાહેરાત કરનાર ખૂંખાર આતંકવાદી યાસીનને છોડાવવા વિમાન હાઈજેકની સંભાવનાથી સમગ્ર દેશમાં એલર્ટ જાહેર ગુપ્તચરો પાસેથી મળેલી માહિતીના આધારે દેશના તમામ એરપોર્ટોને એલર્ટ રહી સુરક્ષા સઘન બનાવવા માટે તાકીદ કરવામાં આવી સજાતીય સંબંધો પર સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા પર પ્રધાનોની ટિપ્પણીથી સુપ્રીમ કોર્ટ ખફા ભવિષ્યમાં આવું ન કરવાની ચેતવણી કાયદા પ્રધાન કપિલ સિબ્બલ અને સહિત કેટલાક કેન્દ્રીય નેતાઓએ સુપ્રીમ કોર્ટના ચુકાદાની ટિપ્પણી કરતા સુપ્રીમ કોર્ટે ભવિષ્યમાં આવું નહીં કરવાની ચેતવણી આપતા કહ્યું ટિપ્પણી બિન આવશ્યક અને અરુચિકારક હતી અમેરિકાના ઉત્તર પૂર્વમાં બરફનું તોફાન ફેલાતા સમગ્ર અમેરિકા ઠંડીમાં થૂટવાયું ન્યૂજર્સીમાં કટોકટી જાહેર કરવામાં આવી બરફીલા પવનો અને થીજાવી દેતી ઠંડીના કારણે અમેરિકાના બંને રાજ્યના ગવર્નરોએ શાળા કોલેજો બંધ રાખવાનો હુકમ કર્યો સોશિયલ મીડિયા પર વાયરલેસ થયેલા વીડિયોમાં પોલીસ દ્વારા દેવ્યાનીની ધરપકડ કરી તેની અંગ ઝડપી અને કપડા ઉતારવા સુધીની ફૂટેજ દર્શાવવામાં આવી છે અમેરિકાના વિદેશ વિભાગના ઉપપ્રવક્તા મેરી હાર્ફના મતે આ વીડિયો ખોબરા ગેટનું ફૂટેજ નથી આ કોઈની ખતરનાક અને ઉશ્કેરણી પૂર્વકની કરતૂત છે મલેશિયામાં પ્રકાશિત થયેલી એક બાઇબલમાં ગોડની જગ્યાએ અલ્લાહ શબ્દનો ઉપયોગ થતા બાઇબલની તમામ બુકો વિવાદાસ્પદ બની છે મલેશિયામાં બહાર પાડવામાં આવેલા એક બાઇબલમાં અલ્લાહ શબ્દનો ઉપયોગ કરવામાં આવતા મુસ્લિમ ધર્મના નેતાઓએ તમામ બુકો કબજે કરી મુસ્લિમ નેતાઓએ પોલીસની મદદથી બાઇબલની 321 નકલો જપ્ત કરી સોસાયટીના બે અધિકારીઓની ધરપકડ કરાવી હતી તો દર્શક મિત્રો આ હતી અમારી ખાસ રજૂઆત સ્પીડ 9 નવી ખબરો સાથે ફરી મળીશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર